હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે શિયાળા માટે એકદમ હેલ્ધી રેસિપી ગુંદર પાક કેવી રીતે બનાવવો એ જોઈશું. ગુંદર પાક ઘણી બધી રીતે બને છે. માવો નાખીને પણ બને છે અને માવા વગર પણ બને છે. તો આજે આપણે ગુંદર પાકને થોડોક હેલ્ધી રાખવા માટે એને વગર માવાએ બનાવશું. કારણ કે જો તમારા ઘરમાં કોઈ ડાયાબિટીક કે કોલેસ્ટ્રોલ પેશન્ટ હોય તો એમના માટે માવો બિલકુલ પણ સારો નથી હોતો અને વજન પણ વધી જવાનો ખતરો રહે છે. તો ચલો પરફેક્ટ માપ સાથે ટ્રેડિશનલ રીતે ગુંદર પાક કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. સૌથી પહેલાં ગેસ ઉપર મેં એક નાનું પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 1/3 કપ એટલે કે 60 ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરીશું. જે 200 ml વાળા મેઝરિંગ કપ્સ આવે છે એમાંથી જ મેં 1/3 કપ ઘી માપવા માટે લીધો છે. ઘીને બરાબર પીગાળી લેશું અને 30 સેકન્ડ માટે એને ગરમ થવા દઈશું. એ પછી આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એક નાના મિક્સર જારની અંદર આપણે અડધો કપ એટલે કે 100 ગ્રામ જેટલો બાવળનો ગુંદર ઉમેરી દઈશું અને એને પીસીને આપણે બારીક પાવડર બનાવી લેવાનો છે. ગુંદરના પાવડરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એકદમ બારીક એને પીસવાનો છે. હવે આપણે જે ઘી ગરમ કર્યું હતું 60 ગ્રામ જેટલું એ આમાં ઉમેરી દઈશું. ગરમ ઘીની અંદર આપણે ગુંદરને 8 થી 10 કલાક માટે પલાળી લેવાનો છે. તો બરાબર એને મિક્સ કરી લઈશું અને ઢાંકીને 8 થી 10 કલાક માટે આપણે એને ઘીમાં પલાળવા દઈશું. આ રીતે ગુંદરને ગરમ ઘીમાં પલાળી લેવાથી જ્યારે ગુંદર પાક બનાવતી વખતે આપણે એને ખાઈશું તો બિલકુલ પણ દાંતમાં ચોંટશે નહીં. તો એને આપણે ઢાંકી દઈએ. 10 કલાક પછી તમે જોઈ શકો છો કે ગુંદર અને ઘી બંને એકદમ સરસ જામી ગયા છે. તો ચમચીથી આ રીતે આપણે એને કાઢી લઈશું. ગુંદરને પલાળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે એનો પાવડર ઘીમાં સરસ રીતે ડૂબી જવો જોઈએ, સૂકો ના રહેવો જોઈએ, નહીં તો ગુંદર બરાબર પલળશે નહીં. હવે ગેસ ઉપર મેં એક નાનું નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તો ડ્રાયફ્રૂટ્સમાં અહીંયા મેં 25 ગ્રામ જેટલી બદામ લીધી છે. સામે મેં 25 ગ્રામ જેટલા જ આખા કાજુ લીધા છે. તમે ચાહો તો આખા કાજુની જગ્યાએ ટુકડા કાજુ પણ લઈ શકો છો. 25 ગ્રામ જેટલી મેં અખરોટ લીધી છે. 5 નંગ અખરોટને મેં તોડી લીધી હતી અને 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન મેં મગજતરીના બી લીધા છે, જે ગ્રામમાં 10 ગ્રામ છે. બધી જ વસ્તુને આપણે સાથે જ શેકી લઈશું જેથી વધારે ટાઈમ વેસ્ટ ના થાય. તમે ચાહો તો મગજતરીના બીને અલગ શેકી શકો છો કારણ કે એકદમ જલ્દી શેકાઈ જાય છે. આ રીતે ડ્રાયફ્રૂટને શેકી લેવાથી એમાં જે કંઈ પણ મોઇશ્ચર હશે એ નીકળી જશે. તમે ચાહો તો થોડુંક ઘી લઈને પણ ડ્રાયફ્રૂટ્સને ઘીમાં શેકી શકો છો, પણ અહીંયા એને હું ડ્રાય રોસ્ટ જ કરીશું. સતત હલાવતા રહીને મીડિયમ ફ્લેમ પર 2 થી 3 મિનિટ આપણે એને શેકવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટને મેં 2 થી 3 મિનિટ માટે શેકી લીધા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું અને ઠંડા થઈ જાય પછી મિક્સરમાં એનો અધકચરો પાવડર કરી લઈશું. તો સેમ પેનની અંદર હવે આપણે મખાનાને શેકી લઈશું. તો અહીંયા હું એમાં 1 કપ એટલે કે 15 ગ્રામ જેટલા મખાના ઉમેરીશું અને એને પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સહેજ કલર બદલાય ત્યાં સુધી શેકી લઈશું, જેથી મખાના એકદમ ક્રિસ્પી થઈ જાય. મખાના અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો છો, પણ એમાં ખૂબ જ કેલ્શિયમ હોય છે. તો શિયાળાની દરેક રેસીપી બનાવતી વખતે આને હું હંમેશા એડ કરું છું. એ ખૂબ જ હેલ્ધી હોય છે, તો જો તમે એને એડ કરશો તો વધારે સારું રહેશે. તમારે થોડુંક ઘી ઉમેરીને પણ મખાના શેકવા હોય તો શેકી શકો છો. તો અહીંયા મેં 5 મિનિટ મખાનાને શેકી લીધા છે અને એક મખાનાને આપણે આ રીતે તોડીને જોઈશું. તો તમે જોઈ શકો છો કે મખાનો એકદમ સરળતાથી તૂટી રહ્યો છે. તો હવે આપણે આ મખાનાને એક પ્લેટમાં કાઢી લઈશું અને એને આપણે ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી મિક્સરમાં આપણે એને પીસી લેવાના છે. તો આ મખાનાના પાવડરને હવે આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. એને મેં અધકચરું જ પીસ્યું હતું. એ જ રીતે આપણે ડ્રાયફ્રૂટને પણ પીસીને એક પ્લેટમાં કાઢી લઈએ. તો અહીંયા ડ્રાયફ્રૂટને પણ આપણે મખાનાવાળી પ્લેટની અંદર જ એડ કરી દઈશું. હવે ગુંદર પાક બનાવવા માટે એક પેનમાં આપણે 1/4 કપ એટલે કે 100 ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરીશું. 200 ml વાળો મેં અહીંયા 1/4 કપ ઘી લીધું છે અને જે ઘી આપણે ગુંદર પલાળતી વખતે 60 ગ્રામ જેટલું લીધું હતું એ અલગ છે અને આ અલગ છે, એટલે કે ટોટલ 160 ગ્રામ જેટલા ઘીનો યુઝ થઈ જશે આ ગુંદર પાક બનાવવામાં. ઘી બરાબર પીગળી જાય પછી આપણે એમાં જે ગુંદર પલાળીને રાખ્યો હતો એ ઉમેરી દઈશું અને ઘીની અંદર આપણે ગુંદરને બસ અડધી મિનિટ માટે જ શેકવાનો છે, એનાથી વધારે નહીં. તમે ચાહો તો ગુંદરને વગર પલાળીએ ડાયરેક્ટ પણ આ સ્ટેજ ઉપર ઘીની અંદર તળીને ગુંદર પાક બનાવી શકો છો, પણ આ એકદમ ટ્રેડિશનલ રીત છે ગુંદર પાક બનાવવાની. તો બરાબર આપણે પહેલાં તો ઘીની અંદર ગુંદરને મિક્સ કરી લઈએ અને અડધી મિનિટ માટે એટલે કે 30 સેકન્ડ માટે આપણે એને શેકી લઈએ, કારણ કે ઓલરેડી આપણે ગુંદર પલાળીને જ લીધો છે, તો દાંતોમાં બિલકુલ પણ એ ચોંટશે નહીં. અડધી મિનિટ ગુંદરને ઘીમાં શેક્યા પછી હવે આપણે એમાં 1 કપ એટલે કે
130 ગ્રામ ગોળ ઉમેરી દઈશું. 200 ml વાળો 1 કપ ફૂલ ભરીને મેં ગોળ લીધો છે અને અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેની મીઠાશ વધારે હોય છે. જો તમે વ્હાઈટ કોલ્હાપુરી ગોળ લેતા હોય તો તમારે 150 ગ્રામ ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ બરાબર પીગળી ગયો છે અને ગોળને હવે આપણે બસ પીગાળવાનો જ છે આ રીતે, અને બિલકુલ પણ કૂક નથી કરવાનો, નહીં તો ગુંદર પાક બિલકુલ બિસ્કિટ જેવો કડક બની જશે. તો ગોળ પીગળી ગયો પછી મેં ગેસ બંધ કરી દીધો છે અને આની અંદર 1/3 કપ એટલે કે 25 ગ્રામ કોપરાનું છીણ ઉમેર્યું છે. કોપરાની વાટીને જ મેં છીણી લીધી હતી. હવે આની અંદર આપણે મખાના અને ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરી દઈશું. હવે એમાં આપણે 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન સૂંઠ પાવડર ઉમેરીશું. 1 મોટી ચમચી આપણે એની અંદર 1 ટેબલસ્પૂન ગંઠોડા પાવડર, જેને પીપરી મૂળ પાવડર કહે છે, એ ઉમેર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. પેન આપણું ગરમ જ છે, તો ગરમ પેનમાં જ આપણે ફટાફટ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. જો તમે ગેસ ચાલુ રાખશો તો તમારો ગુંદર પાક એકદમ હાર્ડ બનશે, કારણ કે ગોળ ઓગળી જાય એ પછી આપણે ગુંદરને બિલકુલ પણ કૂક નથી કરવાનો, ગેસ બંધ જ કરી દેવાનો છે. નહીં તો ગોળ કૂક થઈને આપણો ગુંદર પાક એકદમ હાર્ડ બનશે અને ખાવામાં બિલકુલ પણ સારો નહીં લાગે. તો અહીંયા બધી જ વસ્તુને મેં બંધ ગેસમાં જ મિક્સ કરી લીધી છે. હવે આપણે એને એલ્યુમિનિયમની એક ટ્રેની અંદર એડ કરી દઈએ. ટ્રેને મેં પહેલેથી જ ઘી લગાવીને ગ્રીસ કરીને રાખી હતી. એમાં આ મિશ્રણ ઉમેરીને આપણે એને ફેલાવી દેવાનું છે. જો આ રીતની ટ્રે તમારી પાસે ના હોય તો તમે સ્ટીલની ગોળ પ્લેટને પણ ઘી લગાવીને ગ્રીસ કરી શકો છો. તો આ રીતના ફ્લેટ ચલેથાની મદદથી આપણે એને ફેલાવીને એકદમ ઇવન કરી લઈશું. અને આ ગુંદર પાક સહેજ ઠંડો થાય પછી જ આપણે એમાં નિશાન લગાવીશું. તો અહીંયા એકદમ સરસ મેં એને ફેલાવીને ઇવન કરી લીધું છે. હવે જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે એને ગાર્નિશ કરી લેવાનું છે. તો ગાર્નિશ માટે અહીંયા મેં સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે અને થોડાક આપણે ઝીણા સમારેલા પિસ્તા સ્પ્રિંકલ કરીશું, જેથી એ દેખાવમાં પણ સારું લાગે. હવે આપણે એને પણ એક સ્પેચ્યુલાની મદદથી દબાવી દઈશું, જેથી ગરમ છે તો એ તરત જ ચોંટી જશે. અને હવે એને આપણે થોડુંક ઠંડુ થવા દઈએ. જ્યારે આ મિશ્રણ થોડુંક ઠંડુ થાય અને સહેજ હૂંફાળું ગરમ હોય ત્યારે આપણે આ રીતે ચપ્પુથી એમાં નિશાન લગાવી દઈશું. દર વખતે હું સ્ક્વેર પીસીસમાં કટ કરું છું, તો આજે અહીંયા મેં એને ટ્રાયંગલ શેપમાં કટ કર્યું છે. તમે જોઈ શકો છો કેટલા સરળતાથી એના પીસીસ બહાર આવે છે. તો એને એક પ્લેટમાં મૂકીને આપણે બધા જ પીસીસ આ જ રીતે અલગ કરી લઈશું. તમે પણ આ શિયાળામાં આ ગુંદર પાકની રેસીપી ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. માવા વગર પણ એકદમ સોફ્ટ બનશે. જો તમે મારી જણાવેલી બધી જ વાતોનું ધ્યાન રાખશો, ગોળને બસ પીગાળવાનો જ છે. મેલ્ટ થયા પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે, તો એકદમ સરસ સોફ્ટ ગુંદર પાક બનશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ગુંદર પાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.